નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. દર્શક મિત્રો, ગુજરાત સરકારે નાગરિકોને જે સોગંદનામા છે તેની અંદર કહી શકાય કે સરળતા રહે તે અંગે એક નિર્ણય લીધો છે કે હવે પછી એક જ એટલે કે યુનિવર્સલ જે એફિડેવિટ છે એટલે કે સોગંદનામું છે એ ચાલશે. એક જ સોગંદનામું ચાલશેનો મતલબ એવું છે કે જ્યારે તમે કોઈ પણ અલગ અલગ જ્યારે લાભ લો છો સરકારી, તેવા સંજોગો દરમિયાન જે લખાણ છે એફિડેવિટ એટલે કે સોગંદનામાની અંદર એ અલગ અલગ પ્રમાણે લખાવાનું રહેતું હતું. પરંતુ આ જે નવો નિર્ણય લીધો છે એ પ્રમાણે હવે પછી તમારે કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવો હોય, કોઈ પણ પ્રકારના તમારા આવક જાતિના દાખલા મેળવવા હોય કે અન્ય જે પણ તમારે લાભ લેવો હોય તે અંગેના તમારે જે અલગ અલગ પદ્ધતિસરના જે સોગંદનામા આપવા પડતા હતા તેની જગ્યાએ હવે એક જ પ્રકારનું તમારે સોગંદનામું લખવાનું રહેશે એ દરેક બાબતો અંગે. એટલે આ જે એક જ પ્રકારે તમે જે સોગંદનામું લખો છો એ એક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની જે ભાષાઓ છે એ ભાષાની અંદર એક ફોર્મેટ તૈયાર કરવામાં આવેલું છે અને એ જ ફોર્મેટ પ્રમાણે તમારે દરેક જે પણ લાભ લેવો હોય, સરકારી યોજના હોય કે સરકારી કોઈ પણ સહાયનો કોઈ પણ રીતના, તો એ દરેકે દરેક બાબત માટે તમે જ્યારે એફિડેવિટ એટલે કે સોગંદનામું આપો છો ત્યારે એક જ સમાન રીતે તમારે એનું જે લખાણ છે એ લખવાનું રહેશે. એટલે એક સમાન લખાણ જે છે એ લખવા અંગેનું જે કહી શકાય કે યુનિવર્સલ એફિડેવિટ એ તમારે આપવાનું રહેશે, જેથી કરીને આ એક સમાન તમારું જે સોગંદનામું છે એ દરેક જગ્યાએ તમે એનો ઉપયોગ કરી શકો અને એક જ સમાન લખાણ એ તમારે દરેક જે તે યોજનાઓ છે તે અંતર્ગત તમે લખાણ કરીને એ સોગંદનામું રજૂ કરી શકો છો. એટલે અહીંયા ઘડી જે ગૂંચવણ છે કે એક જ એફિડેવિટ એ તમારે બધી યોજનાઓની અંદર ચાલશે તેવું નથી. એક સમાન લખેલું એફિડેવિટ તમારે બધી જ જગ્યાએ આપવાનું રહે. દરેક યોજના અંતર્ગત તમારે અલગ અલગ જે લખાણ લખવાનું હતું તેવું નથી, તમારે એક સમાન રીતે જ લખવાનું રહેશે જે પણ યોજનાનો લાભ તમે લેવા ઈચ્છો છો તે માટે. એનો અર્થ છે કે જે યુનિવર્સલ એફિડેવિટ એવો એનો મતલબ થાય છે. એટલે દર્શક મિત્રો, જ્યારે તમારે કોઈ પણ પ્રકારનો લાભ લેવો હોય સરકારી, ત્યારે તમને એવું લાગે કે આની અંદર કેવી રીતનું અમારે લખાણ લખવું જોઈએ, એની જે મૂંઝવણ છે એનો આ અંત છે કે હવે પછી તમારે એક સમાન જ એફિડેવિટની અંદર જે તે લખાણ છે એ લખવાનું રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ.